ભાઈ હા ભાઈ એક મસ્ત વાત લાયા હું તમને હું કહું કો ભાઈ ઈમાં હું વળી ભાઈ હું તમને કહું તો ખરી પણ તમે રીતો નહીં ચડાવો કો ભાઈ રીને ચડામન હારું તમ ભાઈ હું કહું તમે સાંભળજો એક વાત કહું ડબ્બા મેં ઘઉં ચક્કી તમાર વહુ મેં કીધું તું ને ભાઈ કે રીણી ચડાવવાની ભાઈ હા તો હેડ્યા ભાઈ હવારમાં ભાઈ હું ગામમાં જઉં છું ભાઈ યાર કઈ ઉખા લેતા નહીં તું ગામમાં ઉખા લેવાના તમે તમે કેમ આ પંચાયત કરવા માંડ્યા હો ભાઈ પેલા તમે મારું મગજ ખાતા ને એ હું તમારું મગજ ખાઉં બેટી કો કોણ ધુંગે લાગો તું જાહેર ભાઈ હા ભાઈ એક વાત કહું ભાઈ કો ઈમાં હું વળી ભાઈ જિંદગીમાં તમારે પૈસાની જરૂરત પડે ને તો ભીખ માંગજો પણ મારા જોડે ના આવતા તો કદી મને આલેખ છે જા ભાઈ વાલા હા ભાઈ વાલા સ્કૂલે જી આયા તમે ઓવા ભાઈ હું સ્કૂલે ગયા ઓહો ભણીને તમે શું ઉખાડી લેવાના છો વાલા ત્યાં ભાઈ તમે ભણી ઉખાડ લીધું તમે કોઈ બીજા કલેક્ટર બની ગયા તમે બીજાની પંચાયત કરો હતા ને આજકાલના છોકરાને તો કોઈ પૂછાય જ નહીં તમે કરો પૂછો હતા ને હું હેડો જતો તો તમે મને હારી કરી પોતે તમે ફેલ પણ જા ભાઈ હેડ પોપડાઈ કેટલું ગયું જો કાવડા હિંતા હા ભાઈ હા ભાઈ એવું તો હું આ તો દાદા પતિ ભલ ભલાન ચુકાઈ દે કોડો મનો નહીં ખબર ના ભાઈ ભાઈ માજો સૌ ભરમ ઉડતા આ જો વિમલ દાને દાને મેં કેતા કદમ કાદા પછી બધાને ચૂકવું જ પડે વાત સાચી છે બધા ચૂકવું પડે ભલ ભલ આ ના ખવાય આવું કરી ભાઈ ભાઈ તું કરો ભાઈ હું એવી ટેકનોલોજી શીખ્યો હું કે એક ચોપ પાડીને આખા ગામમાં અજવાળું થઈ જા ભાઈ હાલ ચોપ ના પડતા હું જાઉં પછી તમે ચોપ પાડો બચી જો બચી એ ભાઈ એ ચોપ પાડો મારું ભાઈ હું ચોપ પાડું ખતમ પટ્ટી જો આવજો ચિકટચી ને આમાં આવી ટેકનોલોજી શીખીને આવી શીખી રહ્યા ખતમ ભાઈ હા ભાઈ આજ તો હું પોતાનું નવું ગુજરાતી ગીત શીખીને આવ્યો હું ભાઈ તમે ગીત ચાલુ કરાવો હું આપણું હારું હારું હું ગૌ ગીતો દીકરી મારી સાસરે જશે ગાડીમાં એ તો એકલી માં છે ભાઈ ઉભા રહો એક મિનિટ હું તમને કહું આગળ ભાઈ દીકરી અગલી ગાડીમાં બેસે તો વરરાજાનું ચેડે દેખી બેહાડજો આવી રીતના બીજી વખત આવું ગાયન લાવતા ભાઈ ભાઈ તમારા ફોનમાં એક સોળેનો ફોન આવ્યો તે ભાઈ શું કહ્યા દાણા તમારા ફોનનું રિચાર્જ પટી ગયું આ તાત્કાલિક રિચાર્જ કરો ભાઈ હા 100 રૂપિયા આલજો ઓ તો જે ખાવાના પૈસા નહીં તમે મોથાને દોડી દે ખોલીને ટૂંપો કરી લેતી જો જે ખાવાના પૈસા નહીં ભાઈ હા હું વિચારો બે જોડી બેઠા બેઠા ભાઈ હા આ ભેંસ છે કાળી ઓહો અને સા ખાય છે લીલી સાચી વાત છે અને દૂધ આવે ધોળું ઈ વિચારું